गांधीनगर थी महत्वना समाचार प्राप्त થઈ રહ્યા છે। મળતી માહિતી મુજબ રાજ્યમાં ધોરણ 12 ના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે। માર્કશીટ કેવી રીતે તૈયાર કરવી તે માટે કમિટી બનશે। સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ વિદ્યાર્થીઓની માર્કશીટ તૈયાર કરવા માટે કમિટી બનાવાશે। આપને જણાવી દઈએ કે CBSE બોર્ડનું 12મા ધોરણનું રિઝલ્ટ તૈયાર કરવા 13 સભ્યોની બનાવવામાં આવેલી કમિટીએ સુપ્રીમ કોર્ટમાં તેમનો રિપોર્ટ સોંપી દીધો છે। તેમાં બોર્ડે રિઝલ્ટ જાહેર કરવા વિશેની તેમની ફોર્મ્યુલા જણાવી છે। તો બોર્ડના જણાવ્યા પ્રમાણે 10મા અને 11માના ફાઇનલ રિઝલ્ટ અને 12 ધોરણની પ્રી બોર્ડના રિઝલ્ટને ફાઇનલ રિઝલ્ટનો આધાર બનાવવામાં આવશે તેવું જણાવ્યું છે। તો જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગે છે તેમના માટે અલગ વ્યવસ્થા કરવામાં આવશે। તો 31 જુલાઈ સુધી રિઝલ્ટ આપી દેવામાં આવશે। તો આપને ફરી એક વખત જણાવી દઈએ કે રાજ્યમાં જે રીતે ધોરણ 12 ના વિદ્યાર્થીઓ માટે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, માર્કશીટ કેવી રીતે તૈયાર કરવી તે માટે પણ કમિટી બનશે। તો CBSE ધોરણ 12 ની માર્કશીટ અંગેની જોગવાઈનો અભ્યાસ થશે। CBSE બોર્ડનું 12મા ધોરણનું રિઝલ્ટ તૈયાર કરવા 13 સભ્યોની બનાવવામાં આવેલી કમિટીએ સુપ્રીમ કોર્ટમાં તેમનો રિપોર્ટ સોંપી દીધો છે। તો આજે જ સુપ્રીમ કોર્ટમાં CBSE માર્કશીટ પેટર્ન રજૂ કરી છે, તેમાં બોર્ડે રિઝલ્ટ જાહેર કરવા વિશેની તેમની ફોર્મ્યુલા જણાવી છે। તો બોર્ડના જણાવ્યા પ્રમાણે 10મા અને 11માના ફાઇનલ રિઝલ્ટ અને 12 ધોરણની પ્રી બોર્ડના રિઝલ્ટને ફાઇનલ રિઝલ્ટનો આધાર બનાવવામાં આવશે। તો જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માંગે છે તેમના માટે અલગથી વ્યવસ્થા કરવામાં આવશે। તો 31 જુલાઈ સુધી રિઝલ્ટ આપી દેવામાં આવશે।